બાળકો ધોરણ 4માં આજે આપણે કુહુ વિશે શીખીશું. તો તમારે પણ તમારી ગુજરાતીની જે અજમેસી પાઠ્યપુસ્તક છે કુહુ તે લેવાની છે. આપણે કઈ પુસ્તક લેવાનું છે? પાઠ્યપુસ્તક તમારે કુહુ. તેમાં હવે અનુક્રમણિકા તરફ નજર કરીએ તો ખિસ્સામાં પહેલવાન. હા, આ જે પહેલો પાઠ છે તે આપણે શીખી ગયા. આજે આપણે પાઠ શીખવાની શરૂઆત કરવાની છે ચેપ્ટર નંબર 2, તેને તે ઉગશે. અહીં તમને જે પાઠનું નામ છે તેમાં સવાલ પૂછ્યું છે શું તેને તે ઉગશે, તો એના માટે તમારે પણ તમારા પાઠ્યપુસ્તકમાં પેજ નંબર 22 કાઢવાના છે. અને ત્યાં આપણે હવે જોઈએ કે પાઠનું નામ છે તેને તે ઉગશે. તો તમને અહીં પૂછ્યું છે સવાલ કે શું તેને તે ઉગશે. તે આપણે હવે પાઠમાં જોઈએ તો ત્યાં તમને ખબર પડશે કે શું ઉગવાની વાત કરી છે. અહીં વાત કરી છે કુકડીની. શું કુકડીને કલગી ઉગે? આપણે ઘણા બધા પક્ષીઓ જોયા છે, મોર, કુકડો, કાબર, મેના, કબૂતર, ચકલી. તો આ બધા જ જે પક્ષીઓ છે એમાં આપણે કુકડીની વાત આમાં કરવાના છીએ. અને કુકડી છે એને કલગી ઉગે છે ખરી, એ વિશે અહીં આપણે શીખીશું. તો એના માટે તો તમારે આ પાઠ આખો શીખવો પડશે અને ધ્યાનથી સમજવું પડશે. એ આપણે પાઠ શીખવાની શરૂઆત કરીએ તે પહેલાં અહીં તમને એક સુંદર મજાનું ગીત આપ્યું છે. આપણે ગીત ગાતે શીખવાના છીએ. ચાલ આપણે ફરવા જઈએ. ક્યાં ફરવા જવાનું કહે છે કવિ? અહીં કહે છે કે આપણે ઝાડને પહાડને મળવા જઈએ, એટલે કે જે કુદરતી વાતાવરણ છે ત્યાં આપણે ફરવા જઈએ. તો તમને વિચાર આવતો હશે કે કુદરતી વાતાવરણ ટીચર કહે છે, પણ આ કુદરતી વાતાવરણ એટલે કેવું વાતાવરણ? કે જેમ તમે કુદરતી દ્રશ્ય બનાવો છો ને તેમાં તમે શું બનાવો છો? ડુંગર એટલે કે પર્વત બનાવો છો, નદી બનાવો છો, વાદળ, અને ત્યાં થોડાક પક્ષીઓ પણ તમે બનાવો છો. ત્યારબાદ તમે શું બનાવો છો? હોડી, વૃક્ષો, પથ્થર, જમીન અને થોડાક પશુઓ, પંખીઓ, આવું તમે બતાવો છો. તો તેવી જ રીતે જો આપણે આવી જગ્યાએ ફરવા જવાનું છે જ્યાં આપણને શું મળશે? વિવિધ પશુઓ મળશે, ત્યારબાદ વિવિધ ફૂલોની સુગંધ માણવા મળશે, ઝાડવે હિંચકા ખાવા મળશે, તેના ફળો મળશે, નદીની મજા માણવા મળશે, અને તેવી જ રીતે આ સુંદર વાતાવરણમાં આપણું મન મોહાઈ જશે અને આપણને ત્યાં રહેવાનું ખૂબ જ આહલાદક અનુભવ થશે. તો આ જગ્યાએ આપણે ફરવા જવાનું છે એમ કવિ કહે છે. હવે ફરી આપણે કવિતામાં જોઈએ કે કવિ કહે છે કે ચાલ આપણે ફરવા જઈએ. જે મેં તમને જગ્યા બતાવી તેવી જગ્યાએ કવિ ફરવા જવાનું કહે છે. ઝાડ પહાડને મળવા જઈએ. આપણે ગમે તેવી જગ્યાએ ફરવા જઈએ તો જ્યાં આપણને કુદરતી વાતાવરણ મળતું હોય તેવી જગ્યાએ આપણને ફરવા જવું વધારે ગમે છે. તો કવિને પણ તેવી જ જગ્યાએ ફરવા જવું ગમે છે. તે કહે છે કે આપણે ઝાડ એટલે કે વૃક્ષોને, પહાડ એટલે કે પર્વતને આપણે મળવા જઈએ. આપણે આપણા મિત્રોને અથવા તો સગા સંબંધીઓને મળવા તો દર વખતે જઈએ છીએ, પરંતુ આ વખતે આપણે કોઈ જે આપણને મદદ કરે છે તેવા માણસો, તેવા જે પ્રકૃતિના તત્વો છે તેને મળવા માટે જઈએ. ચાલ આપણે ફરવા જઈએ, હરણા પાસે હળવા જઈએ. હરણાને સાથે આપણે જે માણસો સાથે આપણે હળી મળીને રહીએ છીએ તેવી જ રીતે આપણે પશુ પંખીઓ સાથે પણ હળી મળીને રહેવા જઈએ. તો આપણે જ્યાં આવા કુદરતી વાતાવરણમાં જશું તો ત્યાં પક્ષીઓ અને પશુઓ પણ આપણને જોવા મળશે. તો હરણા પાસે હળવા જઈએ, ઝરણા પાસે દોડી જઈએ. ઝરણું વહેતું હોય છે આવી જગ્યાએ, તો આ ઝરણા પાસે આપણે દોડીને જઈએ. ફૂલડા સાથે રમવા જઈએ. ફૂલ સાથે મેં તમને એક બાળકી હતી તે રમતી હોય અને તેની સુગંધ માણતી હોય તેવું ચિત્ર મેં તમને બતાવ્યું. અહીં કહે છે કે ફૂલડા સાથે આપણે રમવા જઈએ. અહીં આપણે રહેતા હોય છે તો અહીં આપણને આ જે ફૂલડાની મહેક છે તે માણવા મળતી નથી, કારણ કે અહીં તો આજુબાજુમાં બધે જ મકાન, એપાર્ટમેન્ટ, ફ્લેટ અને ઘણી બધી દુકાનો આવું બધું હોય છે. ત્યાં આપણને વૃક્ષોની અને હવાની જે તાજી અસર છે તે આપણને મળતી નથી. આથી કવિ કહે છે કે આપણે આવી જગ્યાએ જશું તો આપણને બધા સાથે જે આપણું જિંદગી છે તે માણવા મળશે અને ફૂલડાની મહેક આપણને સૂંઘવા પણ મળશે. ચાલ આપણે ફરવા જઈએ, આંબા ડાળે ઝૂલવા જઈએ. આંબો, આંબો એ વૃક્ષનું નામ છે. તમને કેરી તો ભાવે છે ને, તો કેરી કયા વૃક્ષ પર આવે? આંબા પર. તો આંબાની ડાળે આપણે હિંચકો બાંધીને ત્યાં ઝૂલવા જઈએ. નદી કિનારે ભમવા જઈએ. ભમવા એટલે કે ફરવા. આપણે નદી કિનારે ફરશું. હામ ભરીને તરવા જઈએ. આપણે ક્યાં તરવાનું છે? નદીમાં તરવાનું છે. તો આપણે આ બધા જ જે પ્રવૃત્તિ છે એ આપણને
આ કુદરતી વાતાવરણ હોય ત્યાં કરવા મળશે. અહીં તો આપણને શહેરમાં આખો દિવસ જે ઘોંઘાટ હોય છે તે જ સાંભળવા મળે છે. આપણે જો શાંતિ જોઈતી હોય તો આવી જગ્યાએ જઈએ. ચાલ આપણે ફરવા જઈએ. તો બાળકો આ સુંદર મજાનું ગીત તમારે વાંચતા અને બોલતા શીખવાનું છે. તો ચાલો આપણે ગીત તો શીખી ગયા, તેની નીચે તમને એક પ્રવૃત્તિ આપી છે. ગાવાની મજા પડે તેમ રમવાની પણ મજા પડે. ચાલો એક રમત રમીએ. જો અહીં આપણે આ ગીત જોયું તો એ ગીત ગાવાની તમને, જો તમે ગીતનો રાગ તમને આવડતો હોય તો તમને ગાવાની જેમ મજા પડે, તેવી જ રીતે જો તમને આ રમત અહીં આવડે તો તમને આ રમવાની પણ મજા પડે એમ કરીને તમને અહીં એક રમત આપી છે. શિક્ષક અથવા તો રમાડનાર જ્યારે કહે તો ગાય ઉડે તો તમારે ફર કઈ બે હાથ વડે ઉડવાનો અભિનય કરવો. હવે આ રમત તમે જો મેં આ એક લાઈન વાંચી તો તમને એ લાગ્યું ને કે ટીચર કેમ એમ કહે છે કે ગાય ઉડે તો તમારે ફર કરવાનું. હવે આપણે આ રમત તો ઘણી વખત રમ્યા છીએ કે જ્યારે કોઈ પણ રમાડનાર હોય, રમત રમાડનાર, એ તમને બધા વિવિધ પંખીના અને પશુના નામ કહે. તો પંખી હોય તેને પાંખ હોય છે, આથી તે ઉડી શકે. તો જ્યારે એમ કહે કે ચકલી ઉડે તો તમે શું કહો છો? ફર, ચકલી ઉડે ફર. અને જો એમ કહે કે ગાય ઉડે તો તમે ફર કહો છો? ના. અને જો તેમ તમે કહો તો તમે આઉટ થઈ જાઓ છો. પરંતુ અહીં કહે છે કે આપણે આ રમત છે તે ઉલટી રમવાની છે, સાવ અલગ રીતે જ રમવાની છે. જે ઉડતા નથી એમાં તમારે ફર એમ કહીને બે હાથ ઊંચા કરીને ઉડવાનો અભિનય કરવાનો છે. અને જ્યારે પંખીનું નામ લે તો તમારે હાથ ઊંચા કરવાના નથી અને અભિનય પણ કરવાનો નથી. જો તમે પંખીનું નામમાં ફર કરી દેશો તો તમે આઉટ થઈ જશો. આ રીતે તમારે આ રમત ઉલટી રીતે રમવાની છે. જો તમને શિક્ષક કહે કે ગાય ઉડે તો તમારે શું કરવાનું? ફર એમ કહીને અભિનય કરવાનો, ઉડવાનો. અને જ્યારે કાબર, ચકલી, મેના, કબૂતર વગેરે પંખીના નામ લે તો તમારે અભિનય કરવાનો પણ નથી અને ફર બોલવાનું પણ નથી. રમાડના જ્યારે પક્ષીનું નામ બોલે તો ફર નહીં કરવાનું અને પ્રાણીનું નામ બોલે તો જ ફર કરવાનું. જે ભૂલ કરે તે વખતે તેને પશુ પક્ષીનું જે નામ બોલાયું હોય તેનો અવાજ કાઢી બતાવવાનો. જેમ કે હું નામ લઉં કે ચકલી ઉડે, અને જો તમારે તો ફર કરવાનું નથી, આ રમતમાં આપણે ઊંધું રમીએ છીએ એટલે, અને જો કોઈ વિદ્યાર્થી એવી રીતે બોલી જાય તો એને એ જે હું નામ બોલી હોય તેનું તમારે અભિનય કરવાનો રહેશે. દાખલા તરીકે રમાડનાર કહે કે ચકલી ઉડે તો ત્યારે જે વિદ્યાર્થી ભૂલમાં ફર બોલી જાય તેને ચકલી કેમ બોલે તેનો અભિનય કરીને બતાવવાનો. જેમ કે ચકલી ચી ચી બોલે તો તેને કઈ રીતે બોલવાનું? ચી ચી આવી રીતે અવાજ કરીને બોલીને બતાવવાનું રહેશે. તો જો અહીં આપણે નીચે ચિત્ર જોઈએ, અહીં તમને વિવિધ પંખીઓના ચિત્રો આપ્યા છે. આ બધા જ પંખીઓના ચિત્રો તમારે ધ્યાનથી જોવાના છે. અને આમાંથી ઘણા બધા ચિત્રો છે જે પંખીના, તે તો તમે અવારનવાર તમારી ઘરની આસપાસ અથવા તો અગાસી પર નીચે આંગણામાં જોતા જશો. તો આ ચિત્રો તમે ધ્યાનથી જોઈ લો, તે ઉપરથી તમને અહીં કેટલાક સવાલો પૂછ્યા છે. આ સવાલના જવાબ આપણે નોટબુકમાં લખીશું. તો તમારે પણ તમારી ગુજરાતીની જે નોટબુક છે તે લેવાની છે. ત્યારબાદ નોટબુક લઈને તેમાં શું હેડિંગ આપવાનું છે? સૌ પ્રથમ તો ચેપ્ટર નંબર 2, તેને તે ઉગશે એવું હેડિંગ આપો. છેલ્લે પ્રશ્નચિહ્ન અને અહીં તમારે એરો લખીને બનાવીને લખવાનું છે ગીત. આપણે સૌ પ્રથમ તો ગીત લખવાની શરૂઆત કરીએ. કયું ગીત લખીશું? ચાલ આપણે ફરવા જઈએ, ઝાડ પહાડને મળવા જઈએ. આ ગીત છે તે તમારે અહીં લખવાનું રહેશે. શું લખશું સૌ પ્રથમ આપણે ગીત? જો મેં તમને બે લાઈન લખીને બતાવી છે, ત્યારબાદ આપણે આ જે બાકીની લાઈનો છે તે લખીને તમારે આ પેજ છે તેમાં ગીત કમ્પ્લીટ કરવાનું રહેશે. હવે આપણે આ ગીત લખાઈ જાય પછી જે પ્રશ્નો છે તે આપણે લખીશું. તો આ તમારું શું છે? ગૃહ કાર્ય. ત્યારબાદ તમારે નવું પેજ લેવાનું છે અને તેમાં આપણે આ પ્રશ્નો છે તે લખીએ. કે તમને પંખીઓના ચિત્રો આપ્યા છે અને તેના વિશે કેટલાક સવાલો આપ્યા છે, તો તમારે નવા પેજ પર આ રીતે લખવાનું છે. જ્યારે ગીત છે તે લખાઈ જાય એટલે નવા પેજ પર શું લખશો? નીચેના પ્રશ્નના ઉત્તર લખો. પ્રશ્ન નંબર 1 લખો, કોની કલગી સૌથી સારી લાગી? અને જવાબમાં લખો શું? કોની કલગી તમને સારી લાગી? તો મોર. તમારા બધાનો જ જવાબ એક સરખો જ હશે. મોરની જે કલગી છે તે આપણને ખૂબ જ સારી લાગે છે બધા પંખીઓ કરતાં. બીજા પંખીઓની સરખામણીએ કોની કલગી સારી લાગે છે? મોરની. તો આ રીતે તમારે સવાલ અને જવાબ બંને લખવાના છે. ત્યારબાદ એક લાઈન છોડો અને નંબર 2 આપો. આ પક્ષીઓમાંથી તમે કયા કયા પક્ષીઓ જોયા છે? જો અહીં તમને ચિત્રમાં જેટલા ચિત્રો આપ્યા છે એમાંથી તમે કયા કયા પક્ષીઓ જોયા છે?
તે તમારે લખવાના છે. તો નંબર લખો 2 અને તેનો જવાબ આ પક્ષીઓમાંથી મેં મોર, કુકડો, કાગડો, કાબર, ચકલી, કબૂતર જેવા પક્ષીઓ જોયા છે. અને છેલ્લે પૂર્ણવિરામ. વચ્ચે જ્યારે જ્યારે પક્ષીઓના નામ લખી રહ્યા છે ત્યાં પણ તમારે અલ્પવિરામ ફરજિયાતપણે કરવાના છે. પ્રશ્ન 2 આપણે લખી દીધો અને તેનો જવાબ પણ લખ્યો. નંબર 3, તેઓ શું ખાતા હોય છે? કોઈ પણ 2 પક્ષી વિશે કહો. હવે આ જે પંખીઓ તમે જોયા, આ પંખીઓ શું ખોરાક ખાય છે? કયો ખોરાક લે છે? જેમ આપણે શાક, દાળ ભાત, રોટલી, ભાખરી કે બીજા વિવિધ પ્રકારના ખોરાકો લઈએ છીએ, તો આ પક્ષીઓ શું ખાય છે? કોઈ પણ 2 પક્ષી વિશે જણાવવાનું છે. તો નંબર 1 લખો, મોર દાણા અને જીવડા ખાય છે. અને ત્યાં જ તમારે પૂર્ણવિરામ કરીને નવી લાઇનમાં લખો નંબર 2, કાગડો એઠવાડ અને જીવજંતુ ખાય છે. એઠવાડ એટલે શું? જે આપણે લોકોએ વધારાનું કચરું હોય તે ખોરાક બચ્યો હોય તે આપણે નાખી દઈએ તેને એઠવાડ કહેવાય. અને કાગડો આવું ખાય છે, એઠવાડ અને જીવજંતુઓ. તો આ બંને વિશે લખ્યું. ત્યારબાદ નંબર 4, કોઈ પણ 2 પક્ષીઓનો અવાજ કાઢો. એટલે કે આ તમારે અભિનય કરીને પણ બતાવવાનું છે અને જવાબ પણ લખવાનો છે. જો મેં અહીં 2 પક્ષીઓ લખ્યા છે, ચકલી અને કાગડો. ચકલી કઈ રીતે બોલે? ચી ચી. અને કાગડો કઈ રીતે બોલે? કા કા, જેનો અવાજ આપણને ખૂબ જ કર્કશ લાગે છે. અહીં આપણે 2 પક્ષી લખ્યા નામ અને તેના અવાજ લખ્યા. આ તમારે અવાજ કરીને અભિનય કરીને પણ બતાવવાનું છે. નંબર 5 છે, કાબર અને ચકલીની જેમ ચાલી બતાવો. હવે આ તો આપણે લખી શકીએ નહીં, ચાલવું કઈ રીતે? તો આ તમારું જે ગૃહકાર્ય છે, જો મેં અહીં ટીકમાં કેટલા માટે કર્યું છે કે આનો ઉત્તર આપણે લખી ન શકીએ, તે તો તમારે અભિનય કરીને જ બતાવવું પડશે. તમારે કાબર અને ચકલીનું નિરીક્ષણ કરવાનું છે. તે જ્યારે તમને દેખાય ઘરની આસપાસ તો તેનું નિરીક્ષણ કરો અને તે કઈ રીતે ચાલે છે તે પ્રમાણે તમારે પણ ચાલી બતાવવાનું છે. આનો આપણે કોઈ પણ જવાબ લખીશું નહીં, એ તો તમારે અભિનય કરીને જ બતાવવું પડશે. ત્યારબાદ છેલ્લો સવાલ છે નંબર 6, તમારા આંગણામાં કયા કયા પક્ષીઓ આવે છે? તમારી ઘરની આસપાસ, આંગણામાં, અગાસી પર, તમે જ્યાં જ્યાં જે જે પક્ષીઓ આવતા હોય તેના અહીં નામ લખવાના છે. જવાબ લખો, અમારા આંગણામાં મોર, પોપટ, કાબર, કાગડો, ચકલી, કબૂતર, કુકડો વગેરે પક્ષીઓ આવે છે. આ જે ગામડામાં રહેતા હોય છે એના આંગણાની અહીં વાત થાય છે, કારણ કે અહીં તો આપણે આંગણું હોતું પણ નથી. શહેરમાં આપણે રહીએ ત્યાં આંગણા અમુક જ જગ્યાએ જોવા આપણને મળે છે. આ ગામડાના આંગણાની વાત કરવામાં આવી છે કે જ્યાં ઘણી વખત મોર, પોપટ, આ કાબર, કાગડો વગેરે જેવા પક્ષીઓ આવતા હોય છે. અહીં આપણે નજીકમાં જોઈએ, આપણે શહેરમાં રહેતા હોય છે તો ત્યાં આપણે કયા કયા પક્ષીઓ જોવા મળે છે? કાગડો, ચકલી, કબૂતર આવા જે પક્ષીઓ છે તે આપણને જોવા મળે છે. તો આ ઉત્તરો તમારે તમારી રીતે પણ તમે લખી શકો છો. અહીં આપણે જે પ્રશ્નો લખવાના હતા 1 થી 6 તે નોટબુકમાં લખી દીધા છે. તમારે પણ આ રીતે તમારી નોટબુકમાં ફરજિયાતપણે બધા પ્રશ્નોના ઉત્તરો લખવાના છે. હવે ફરી આપણે પાઠ્યપુસ્તક તરફ નજર કરીએ. આજે આપણે શું શીખ્યા તે હું તમને એક વખત કહી દઉં. આજે આપણે એક ગીત શીખ્યા અને આ ગીત તમારે નોટબુકમાં પણ લખવાનું છે. ત્યારબાદ આપણે રમત રમી અને કેટલાક પંખીઓના ચિત્રો જોયા અને તેના પરથી કેટલાક પ્રશ્નોના ઉત્તર હતા તે આપણે નોટબુકમાં લખ્યા. તો આજે મેં તમને જેટલું પણ કરાવ્યું તે તમારે લેખન કાર્ય હોય કે તમારું હોમવર્ક હોય તે પૂરું કરવાનું રહેશે. હવે આપણે આગળના વિડીયોમાં મળીએ. તો એક વાર્તા શીખવાના છે, કુકડીને કલગી ઉગે. શું છે વાર્તાનું નામ? કુકડીને કલગી ઉગે. તે તમારે એક વખત વાંચન કરી લેવાનું છે. હવે આપણે આગળના વિડીયોમાં મળીએ ત્યારે તેની સમજૂતી પણ હું તમને કરાવી દઈશ બાળકો.